મેટ્રિક્સની અંદર અને હવે મેટ્રિક્સમાં વારો છે મલ્ટિપ્લિકેશન ઓફ મેટ્રિક્સનો. આપણે દોસ્તો એડિશન જોયું છે અને એડિશન તો બહુ જ સિમ્પલ છે, રિસ્પેક્ટિવ એલિમેન્ટનું સીધું પ્લસ માઇનસ થાય છે. પણ મલ્ટિપ્લિકેશનમાં થોડુંક વિશેષ ધ્યાન રાખવું પડશે. શું ધ્યાન રાખવું પડશે? કેવી રીતના કેલ્ક્યુલેશન થશે? તો સરસ મજાના બે ન્યુમેરિકલ્સથી આપણે આ ટોપિકને સમજવાનો પ્રયત્ન કરીએ. આ ટાઈપના ન્યુમેરિકલ્સ દોસ્તો જોવા મળશે જ. તમને જો અહીંયા આપી દેવામાં આવ્યું છે કે એ મેટ્રિક્સ તમારો આ છે અને બી મેટ્રિક્સ તમારો આ છે, તો ફાઇન્ડ ધી એ બી. પહેલો જ આપણને પ્રશ્ન થાય કે આ એ મેટ્રિક્સના તમે રો કોલમ જુઓ દોસ્તો, તો અહીંયા રો કોલમ કેટલા બને છે? તો આ રો બને છે 1 and 2, તો 2 રો છે. પછી કોલમ કેટલી છે? 1, 2 and 3, તો 3 કોલમ છે. અહીંયા તમે જોવા જાઓ તો આ 3x3 નો મેટ્રિક્સ છે, તો મલ્ટિપ્લિકેશન કેમ થશે? થાય જ. મલ્ટિપ્લિકેશન થશે કે કેમ બે મેટ્રિક્સ વચ્ચેનું, તો એ તમારે જાણવું હોય દોસ્તો, તો પહેલું જ જોઈ લેવાનું કે આના જે રો કોલમ છે ને આના જે રો કોલમ છે એમાં પહેલું જો તમારે આવી રીતના ફાઇન્ડ કરવું હોય એ બીનું, તો જો એ જે પહેલો મેટ્રિક્સ છે એના કોલમની સંખ્યા અને પાછળનો જે બી હોય એના રોની સંખ્યા સેમ હોવી જોઈએ. એટલે આના કોલમની સંખ્યા, જો આ રો કહેવાય, આ કોલમ કહેવાય, આ રો કહેવાય, આ કોલમ કહેવાય, તો પહેલાના કોલમની સંખ્યા અને બીજાના રોની સંખ્યા સેમ થવી જોઈએ. થાય છે? થાય છે. 3 3, તો મલ્ટિપ્લિકેશન પ્રેમથી થશે. ભલે ને અહીંયા 2/3 હોય, આ 3/3 હોય, થશે. આ સિદ્ધાંત છે, બરાબર. તો આ વસ્તુ થોડીક આપણે ધ્યાનમાં રાખીને આગળ વધવાનું થશે. અને જે જવાબ મળશે ને દોસ્તો એ કેવો મળશે ખબર છે? એ 2/3 નો મળશે મેટ્રિક્સ કે 3/3 નો, એ કેમ ખબર પડે? તો એ જે કોમન થવું જોઈએ ને, પહેલાની કોલમ બીજાની રો એક કટ કરી નાખવાની, તો વધશે 2/3. તો આપણને જે જવાબ મળશે ને આ એ બી દોસ્તો, તો એ બી આપણને 2/3 નો મળશે. એ તમને મળી જાય સીધું. આવું એમસીક્યુમાં પ્રશ્ન પૂછે. તો ચાલો કરીએ હવે આપણે મલ્ટિપ્લિકેશન. તો મલ્ટિપ્લિકેશન માટે a ઇન્ટુ બી આપણે કરશું, તો એ મેટ્રિક્સ ઇન્ટુ બી મેટ્રિક્સ મેં લખી દીધો છે. હવે આપણે મલ્ટિપ્લિકેશન કેવી રીતના કરવું છે એ સમજજો દોસ્તો બરાબર. તો મલ્ટિપ્લિકેશન માટે હંમેશા દોસ્તો પહેલો જે મેટ્રિક્સ છે આપણો એ, તો એની રો પકડવાની તમારે, અને પાછળનો જે મેટ્રિક્સ છે બી એની તમારે કોલમ પકડવાની. આ ધ્યાન રાખજો, રો અને કોલમ વાઇઝ તમારે મલ્ટિપ્લિકેશન કરવાનું થશે. તો હવે આપણે આવી રીતના કરીએ દોસ્તો કામકાજ. ચાલો, તો અહીંયા છે ને લખવાની રીત જોજો કેવી રીતના થશે. આ પહેલું જે રો છે એનો જે પહેલો એલિમેન્ટ છે અને આની જે કોલમ છે એનો જે પહેલો એલિમેન્ટ છે એની સાથે મલ્ટિપ્લિકેશન થાય. તો 1 into 1 હું લખું એક સ્ટેપ, પછી આ તમે ન લખો તોય ચાલે. પછી પ્લસ આમ બીજો જે કમ્પોનન્ટ છે એના બીજા કમ્પોનન્ટ સાથે -1 into 4 પ્લસ 1 into 1 ફરી પાછો. હા, તો આ પેલો એલિમેન્ટ બનશે તમારો, ફર્સ્ટ એલિમેન્ટ જે અહીંયા છે એવો. પછી દોસ્તો આ જે પહેલી રો છે ને એને હવે તમારે બીજી કોલમ સાથે વારો લઈ લેવાનો, બરાબર. તો હવે બીજી કોલમમાં ધ્યાન આપજો દોસ્તો. ચલો, આ કોલમમાં તમારે ધ્યાન આપવાનું થશે હવે. તો એનો ફર્સ્ટ હારે ફર્સ્ટ, સેકન્ડ હારે સેકન્ડ, થર્ડ હારે થર્ડ, તો 1 into 2 આવું લખી દઈએ આપણે. પછી પ્લસ બાય ડિફોલ્ટ સાઇન પ્લસ, પછી -1 into 2 પ્લસ 1 into 7, બરાબર. હવે એવી જ રીતના દોસ્તો આ ફર્સ્ટ રોને થર્ડ કોલમ સાથે કરવાનું થાય. એટલે કરવાનું જો સિમ્પલ સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર જ છે, એના સિવાય કોઈ પ્રોસિજર નથી. પણ કોની હારે કરવાનું એ ધ્યાન રાખવાનું. પહેલાનું પહેલા હારે, બીજાનું બીજા હારે, ત્રીજાનું ત્રીજા હારે. તો 1 into 1 પ્લસ -1 into 1 પ્લસ 1 into 5, બરાબર. ભલે આવડું મોટું બનતું દોસ્તો. તો પહેલી રો એના 3 કોલમ સાથે વારો આવી ગયો. હા, આવી ગયો. હવે આગળ વધો દોસ્તો, બરાબર. તો હવે આગળ વધીએ આપણે. તો હવે સેકન્ડ રો આપણે લેશું. હવે આપણે લેવાની થશે દોસ્તો સેકન્ડ રો. આ છે ને આપણી સેકન્ડ રો છે, એની ફર્સ્ટ કોલમ, સેકન્ડ કોલમ અને થર્ડ કોલમ સાથે. તો પહેલાં ફર્સ્ટ કોલમ સાથે આપણે વારો કાઢીશું, બરાબર. ધ્યાન આપજો દોસ્તો કેવી રીતના હું લખું છું. તો 3 into 1 પહેલા, હા 3 into 1, 2 into 4 અને 1 into 1. આમાં બહુ પ્રેઝન્સ ઓફ માઇન્ડ જોશે તમારું દોસ્તો. પછી 3 into 2 બીજી કોલમ સાથે, 3 into 2 આ પ્રોસિજર રિપીટ બધામાં. પછી 2 into 2 બીજાનો બીજા એલિમેન્ટ સાથે, ત્રીજાનો ત્રીજા એલિમેન્ટ, 1 into 7, બરાબર. આવી રીતના પછી આ જ રોનો ત્રીજા કોલમ સાથે, તો 3 into 1
છે સિમ્પલ પણ લેન્ધી છે થોડુંક મલ્ટિપ્લિકેશન. 3 × 1 કર્યો, 2 × 1 કરવાનું પ્લસ 1 × 5 કરવાનું. ચલો હવે એવી જ રીતના દોસ્તો, હવે એવી જ રીતના શું પતી ગયું? અહીંયા કોઈ છે હવે ત્રીજી રો નથી, તો કામ પતી ગયું. બરાબર, તો આટલું કામ કરવાનું હતું. હવે દોસ્તો આનું જે કામકાજ થાય એનું થોડુંક સિમ્પ્લિફિકેશન આપણે આપી દઈએ. ચાલો 1 × 1 1, તમે સીધું આ સ્ટેપ લખી શકો છો આના ઉપરથી. આ પછી 4 × -1 -4, 1 × 1 +1, 1 × 2 2, 1 × -1 × 2 -2, 1 × 7 7, પછી 1 × 1 1, 1 × -1 -1, 1 × 5 5. ચલો અહીંયા 3 × 1 3, પછી 2 4 8, 1 × 1 1, 3 2 જા 6, 2 2 જા 4, 1 7 જા 7, પછી 3 1 જા 3, 2 1 જા અહીંયા પ્લસ બાય ડિફોલ્ટ, 2 1 જા 2 અને પ્લસ 5 1 જા 5. ઓકે, હવે આનું તમે સિમ્પ્લિફિકેશન આપો એ તમારો આન્સર. તો આ તો શું થશે દોસ્તો? 1 + 1 2, 2 - 4 એટલે -2, પછી આ 2 2 કેન્સલ એટલે 7, પછી આ જો 1 1 કેન્સલ 5, પછી આ થશે 8 ને 1 9, 10 11 ને 12, 6 4 10 ને 7 17, પછી 3 ને 2 5 ને 5 10. આવી રીતના. અને આનો ઓર્ડર તમે જુઓ તો રો 2 થઈ અને કોલમ થયા 1 2 ને 3. તો વાત કરી તે પ્રમાણે આવી ગયો 2/3 નો જ આન્સર. તો આવી રીતના દોસ્તો સિમ્પલ ન્યુમેરિકલ છે. જો સરવાળા બાદબાકી ગુણાકાર સિવાય કાંઈ પ્રોસિજર નથી ભાઈઓ. પણ લેન્ધી થશે, રે લેન્ધી થશે તો થાય ને. આવડા મોટા થઈ ગયા, હવે આ ગુણાકાર કરતા તો બહુ નાના હતા ત્યારે જ શીખ્યા હતા આપણે. બહુ હેવી કાંઈ મલ્ટિપ્લિકેશન એ નથી આવતું, એટલે આવડવું જ જોઈએ દોસ્તો. હવે આ મલ્ટિપ્લિકેશન, એડિશન, સબસ્ટ્રેક્શન્સ આ બધા ભેગા કરીને આ ટાઈપના ન્યુમેરિકલ્સ પૂછે છે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો. તો આ પણ ખાસ તૈયાર કરજો. GTUની એક્ઝામમાં કેટલી બધી વખત પૂછાયેલો ન્યુમેરિકલ્સ છે. તો આ ન્યુમેરિકલ્સને આપણે કેવી રીતના સોલ્વ કરશું જોજો. તો પહેલા એ તમને આપેલો છે 3 1 -1 2, then prove that a² - 5a + 7i2 = 0. તો પહેલો એટલું તો તમને ખબર પડે ને કે ભાઈ a² જોશે, 5a જોશે, 7i2 જોશે, પછી એનું સરવાળા બાદબાકી કરવાનું થાય છે ને જવાબ 0 0 0 લાવવાનું છે. તો પહેલા a² તો ફાઇન્ડ કરો. તો a² એટલે શું દોસ્તો? a × a. તો વોટ ઇઝ a × a? તો આ a છે તમારો 3 1 -1 2 ઇન્ટુ એ જ ફરી પાછો આનો મલ્ટિપ્લિકેશન એની હારે છે 3 1 -1 2. બરાબર, તો સીધો આનો આપણે જવાબ કેવો મસ્ત લખી શકીએ 3 3 જા 9, 1 1 જા 1, -1 -1 +1 અને 2 2 જા 4. આવું ઘણા કરીને આવશે દોસ્તો, પણ એ પ્રેમથી ખોટું છે. એને એમ કે સરવાળા સીધા આમાં થાય 3 + 3 6, 1 + 1 2, -1 -1 -1 2 ને 2 4. સરવાળા બાદબાકી એમ થાય, પણ ગુણાકાર આવી રીતના નથી થતો. એટલે ધ્યાન રાખજો દોસ્તો, આ વસ્તુ ઘણા કરીને આવે છે. આપણે મલ્ટિપ્લિકેશન રો કોલમ વાઇઝ કરવાનું થશે. ચાલો કરીએ આપણે. તો પહેલી રો પહેલી કોલમ ના ખબર પડે તો એવી રીતના કંઈક પેન્સિલથી અંડરલાઇન કરવાનું પહેલાં. તો પહેલી રો આ પહેલી કોલમ, બરાબર, એવી રીતના આગળ વધો. તો 3 3 જા 9, હવે સીધું લખું છું, સ્ટેપ વધારતો નથી. બરાબર, 3 3 જા 9 પ્લસ 1 ઇન્ટુ -1 તો -1 આવે. તો સીધી માઇનસ જ સાઇન કરો ને, સીધી -1 પ્લસ માઇનસ માઇનસ જ થઈ જાય. એટલે હવે પહેલી રો સાથે બીજી કોલમ આવે તો 3 × 1 3 અને 1 × 2 એટલે 2. પછી આ બીજી રો અને એની સાથે બંને કોલમનો વારો લ્યો તો -1 × 3 -3, 2 × -1 -2. હવે આ રોનો છેલ્લી કોલમ સાથે વારો લ્યો તો -1 × 1 -1, 2 × 2 4. બરાબર, સીધું આ સ્ટેપ લખી શકો. આપણે જે આ મલ્ટિપ્લિકેશન વાળું બધું બતાવ્યું ને એ કંઈ બતાવવાની જરૂર ના હોય તમારે. ચાલો, તો હવે દોસ્તો આના ઉપરથી આપણે કામકાજ કરીએ તો a² નો આપણને આન્સર મળશે 8, આ થશે 5, આ થશે -5 અને આ થશે આપણું 3. આ a² નો આપણને આન્સર મળ્યો. ઓકે, પછી 5a નો આપણને આન્સર જોતો હોય તો મળી જાય ને. 5a કંઈ મોટી વસ્તુ નથી. આ a² મળ્યો. હવે 5a એનો મતલબ શું થયું કે જે કંઈ a છે એની હારે
એને 5 સાથે ગુણાવી નાખો તો આ જે એના એલિમેન્ટ છે એને 5 સાથે ગુણાવી નાખો દોસ્તો તો એ મળી ગયું. તો 5 તેરી 15, પછી 5 એકા 5, 5 એકા 5, 5 દુ 10, આ 5 એ મળી ગયો. એના પછી તમને 7i2 જોઈએ છે તો પહેલા i નો કન્સેપ્ટ સમજી લો દોસ્તો. i છે ને યુનિટ મેટ્રિક્સ કહેવાય. i યુનિટ મેટ્રિક્સ એટલે જેના ડાયાગોનલની અંદર છે ને 1 1 1 હોય, બાકી બધા એલિમેન્ટ 0 હોય, એને યુનિટ મેટ્રિક્સ કહેવાય. તો આપણને આ 2 લખેલું છે એનો મતલબ કે 2x2 માટે જોઈએ છે. આપણો 2x2 નું છે ને ઓર્ડર એટલે બરાબર 3 હોય તો એ શું સમજવાનું 3x3 નો મેટ્રિક્સ. તો અહીંયા તમારા આ થશે 1 0 0 1 બરાબર. i2 આમ થાય. i3 તમને જોતો હોય તો આવી રીતના 1 0 0 0 1 0 0 0 1 ડાયાગોનલમાં 1 રાખવાના, બાકી બધું 0. 4x4 એ લખી શકો, 5x5 એ તમે લખી શકો. તો હવે એને 7i2 જોઈએ છે. તો 7i2 માં શું થાય દોસ્તો? તો આ બધાને 7 વડે ગુણો તો આ 7 થશે અને આ 7 થશે. વાત થઈ ગઈ પૂરી. બરાબર. એટલે 7i2 પણ આપણે સીધો લખી શકશું દોસ્તો. લખો સીધો. અહીંયા લખી દઉં છું 7i2. 7i2 ઇઝ ઇક્વલ્સ ટુ 7007. ઓકે. હવે અહીંયા જે પ્લસ માઇનસ બધું કરવાનું થાય છે એ આપણે શાંતિથી કરીએ. ચાલો. અહીંયા આપણે LHS RHS થી કરીએ. હાલો ને કામ. LHS ઇઝ ઇક્વલ્સ ટુ a સ્ક્વેર માઇનસ 5a પ્લસ 7i2. હવે એની અંદર બધી વેલ્યુઝ નાખીએ. LHS ઇઝ ઇક્વલ્સ ટુ હોય તો a સ્ક્વેર, તો a સ્ક્વેર તો આપણી પાસે રેડી છે. આ લખો અહીંયા 85 માઇનસ 53 બરાબર. પછી માઇનસ અને 5a લખી નાખો. 5 એ આપણો આ રહ્યો 15 5 અને માઇનસ 5 10. એના પછી 7i2 લખી નાખો 70 07. પહેલાં 2 નું કામ કરો, પછી એની સાથે પ્લસ કરો, એક સાથે 3 નું કામ કરો, એ બધું તમારા ઉપર હોય. આપણે નાનું નાનું કામ કરીએ. પહેલાં આ 2 નું કામ કરો તો 8 માઇનસ 15 દોસ્તો તો માઇનસ 7 આવશે. પછી 5 માઇનસ 5 0. જો સરવાળા બાદબાકીમાં સીધું થાય, મલ્ટિપ્લિકેશનમાં નહીં. માઇનસ 5 માઇનસ માઇનસ 5 આવું છે. માઇનસ 5 માઇનસ માઇનસ 5 તો માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. તો માઇનસ 5 પ્લસ 5 0. પછી 3 માઇનસ 10 તો માઇનસ 7 આવશે. પછી આ પાછળવાળું છે એ લખી નાખો એઝ ઇટ ઇઝ 7007. ઓકે. અને હવે દોસ્તો તમે જુઓ અહીંયા તો માઇનસ 7 પ્લસ 7 0 0 પ્લસ 0 0 0 પ્લસ 0 0 માઇનસ 7 પ્લસ 7 0. માઇનસ 7 પ્લસ 7 એટલે 0 જ આવી ગયું. 0 0 0 આ 0 એટલે 0 0 મેટ્રિક્સ તમારે પ્રૂવ કરવાનું હતું તો એ આવી ગયું. બરાબર. તો તમે અહીંયા સીધું લખી શકો RHS. પ્રૂવ કરવાનું હતું એટલે પ્રૂવ થઈ ગયું. તો આવા ન્યુમેરિકલ્સ લોટ્સ ઓફ છે. આ 2x2 મેટ્રિક્સ માટે આવા બની શકે, 3x3 મેટ્રિક્સ માટે બની શકે. ચાન્સીસ આના વધારે શું કામ થાય? કારણ કે આમાં જો મલ્ટિપ્લિકેશન પણ આવે, પછી આ સરવાળા બાદબાકી પણ આવી જાય, ભેગું થઈ જાય. બરાબર. તો આવા ન્યુમેરિકલ્સ પૂછી શકે છે. તો અહીંયા દોસ્તો તમને આપવામાં આવેલા છે કોન્ફિડન્સ બૂસ્ટર માટેના ન્યુમેરિકલ્સ. સરસ મજાનો સ્ક્રીનશોટ લો અને સરસ મજાની પ્રેક્ટિસ કરજો, કોન્ફિડન્સ બૂસ્ટ કરજો અને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો તમે આ કોન્ફિડન્સ બૂસ્ટર કર્યું કે ના કર્યું દોસ્તો. ઓકે. તો ચાલો આજના માટે એટલું જ. નેક્સ્ટ વિડીયોની અંદર મેટ્રિક્સની બીજી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મેથડ લઈ અને તમારી સમક્ષ પ્રસ્તુત થશું. ખૂબ સારા માર્ક્સ તમે મેળવી શકો એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ સાથે આ વિડીયોની કરીએ આપણે સમાપ્તિ.